બધાને દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. સર્વને દંડવત પ્રણામ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. તમારો અવાજ ધીમો આવે છે. બધાને હા સંભળાય માતાજી, છે? હા માતાજી, સ્લો છે. સ્લો છે ને? 1 મિનિટ. વોલ્યુમ ફૂલ છે. હરે કૃષ્ણ. હમણાં બરાબર સંભળાય છે પ્રભુજી? યસ માતાજી, આવે છે અવાજ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ માતાજી, પણ અવાજ બહુ જ ધીમો આવે છે, નથી સ્લો સંભળાતું છે એવો. માતાજી. અવાજ ધીમો આવે છે. હરે કૃષ્ણ. જીવેશ્વર પ્રભુજી, તમને આવે છે અવાજ મારો ક્લિયર? હા માતાજી, ક્લિયર આવે છે. માતાજી, તમારા એન્ડ પર જુઓ ને, તમે જે ડિવાઇસ પર જોઈન થયા હોય. આવે છે અવાજ, ક્લિયર આવે છે. આવે છે ને? પરેશ પ્રભુજી, હા. તમે? હરે કૃષ્ણ. આવે છે ને ક્લિયર માતાજી? અવાજ તો આવે છે, પણ એનું આપણે જે પહેલા જે આવતો હતો ને માતાજી, એકચ્યુઅલી જે અવાજ બરાબર સંભળાતો હતો, લાઉડ આવતો હતો, હવે એકદમ સ્લો થવા માંડ્યો છે વોઇસ. મારું માઇક તો એકદમ ફૂલ પર છે. ઓકે, હવે બરાબર સંભળાય છે કે? હવે? હરે કૃષ્ણ. હા માતાજી. હરે આવે છે માતાજી, રેડી અવાજ આવે છે. આવે છે ને? ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જીવેશ્વર પ્રભુજી, તમે હેન્ડ રેઝ કરો છો. હરે કૃષ્ણ. કોસ્ટ માટે માતાજી. હા. બીજું પણ કોઈ માતાજી સેવા આપવા માંગતો હોય તો એમને પણ આપી શકો છો કોસ્ટ. હા, આમાં લેવલ 2 માં જેને કોહોસ્ટની સેવા લેવી હોય, હેન્ડ રેઝ કરી શકો છો. તો તમે જેમ આવો અને તમને ખબર છે કે કોહોસ્ટને શું કરવાનું હશે, તો તમે ઓનલાઈન આવી એક સેવામાં પણ ભાગ લઈ શકો છો. જે અપ્રત્યક્ષ પ્રત્યક્ષ રીતે આપણે કૃષ્ણની સેવામાં છીએ. તો વિનંતી છે, આ જ ક્લાસમાં નહીં પણ આપણા લેવલ 1 ના ચાલતા બધા ક્લાસમાં પણ તમને એમ લાગે કે અમે સેવા કરીએ, જોડાયેલા રહીએ ડિવોટીના એસોસિએશન સાથે, ભગવાનની સાથે, ભગવાનની લીલામાં, ભગવાન લેવલ 1, લેવલ 2, લેવલ 3 બધામાં કે જો તમને સેવા આપવી હોય એડમિનની, કો હોસ્ટની, તો તમે એ રીતે પણ કનેક્ટ થઈ શકો છો. જીવેશ્વર પ્રભુજીને પર્સનલમાં કે પછી ચાર્ટ દ્વારા કે મને પણ કહીને કહી શકો છો કે અમને આમાં ઇન્ટરેસ્ટ છે, તો અમે પછી ડેફિનેટલી વેલકમ બધાને. જો તમે આ સેવામાં એનો પોતાની ઈચ્છા પ્રમાણે, આપણે કેમ ભગવાનની સેવા કરવી, એક જે પણ નાનામાં નાની સેવા આપણને કરવા મળે તો એ ખૂબ લાભદાયી છે. ઉન્નતિના માર્ગે આપણને લઈ જાય જ્યારે આપણે ભક્તિમાં નવા નવા જોડાયેલા હોય. તો શરૂઆત કરીએ મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિતં येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति.
વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવંશ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથમ તમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પરાધામ સગણ લલિતા શ્રી શાખામૃતાશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતિ ગોપીશે ગોપિકાંત રાધકાંતા નમોસ્તુતે તપ્ત કાંચન ગંગાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વિશ્વાનુસુતે દેવી પ્ರಣમામિ હરિપ્રિયે પાંચાકલ્પતરુવશ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ। અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય જય ભગવદ ગીતા કી। ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ શુભાદાય કૃષ્ણેશાભૂતલે શ્રીમતી જયગદાકા સ્વામી નામી નમો આચાર્ય પદાય નિતાય કૃપા પદાય ને ગૌર કથા ધામદાય નગર નામદાય નમો વિશુભાદાય કૃષ્ણેશાભૂતલે શ્રીમતી ભક્તિવેદાંત સ્વામી નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષાશૂન્યવાદી પાર્ષદ જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા ગદાધર શ્રી સદિ ગૌર ભક્તવૃંદ જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા ગદાધર શ્રી સદિ ગૌર ભક્તવૃંદ જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા ગદાધર શ્રી સદિ ગૌર ભક્તવૃંદ બધા સાથે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે હરે। ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું મેંગલુરુ ઇસ્કોન મેંગલુરુ કુલાઈ તરફથી। શરૂઆત કરીએ આજના અધ્યાયની। બધા જોઈ શકે છે કે આજે અધ્યાયનું આ નામ છે ગીતાનો સાર। હું બધાને રિક્વેસ્ટ કરીશ કે બધા તમારા કેમેરા ટર્ન ઓન કરો। ઇન્ટરેક્શન અને તમારા હાવભાવ દ્વારા હું સમજી શકું કે તમને સમજાય છે કે નથી સમજાતું, હું ફાસ્ટ જઈ રહી છું, સ્લો જઈ રહી છું। ટુ વે કમ્યુનિકેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ। આજનું જ્યારે આપણે જોઈએ કે પ્રત્યક્ષ રીતે આપણે ક્લાસરૂમમાં બેઠા હોઈએ તો આપણે ટીચરને ખબર પડે કે આ સ્ટુડન્ટ્સને વિદ્યાર્થીઓને સમજાય છે નથી સમજાવું કે ક્વેશ્ચન ક્વેરી હોય એ ક્વેશ્ચન તો આપણે હંમેશા ક્લાસના અંતમાં લેતા જ હોય છે। તો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ વે કમ્યુનિકેશન હોવું જરૂરી છે। અને સાથે સાથે મને પણ સમજ પડી જાય ઓકે આમાં મારે કેટલું ડીપમાં કે કેટલું આપણે તો ડીપમાં જે પણ છે શ્લોકોને ઇન્ટરકનેક્ટ કરીને જ એક્સપ્લેનેશન થતા હોય છે। એ સાથે સાથે ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે ક્લાસ હું ફક્ત સ્ક્રીન સાથે નહીં પણ હું તમારી સાથે પ્રત્યક્ષ રીતે જોડાયેલી રહું ત્યારે તમારા વિડીયોમાં હોય। આઈ નો ઇટ ઇઝ સમટાઈમ્સ ગૃહિણી માટે ઇટ ઇઝ ડિફિકલ્ટ કારણ કે સાંભળતા સાંભળતા ઘરનું કામ પણ થતું હોય છે। તો જ્યારે આપણે સમય આપી રહ્યા છે 1 કલાક 1.5 કલાક તો એ પૂર્ણ રીતે આપણે સમર્પણ ભાવે જ્યારે આપીએ તો સમજવા માટે આપણને બહુ સરળતા પડે અને ખૂબ સરળ થઈ જાય। ક્યારેક ઉપર છેલ્લું સાંભળ્યું તો પછી આપણે કનેક્ટ કરવું બહુ ડિફિકલ્ટ થઈ જાય। તો ઇટ ઇઝ સો વધારે રિક્વેસ્ટ કરીશ ઇટ્સ ઇટ્સ લાઈક ક્લાસમાં આપણે એવી રીતના કહીએ કે Part-1 Part-2 એટલે કે 36 દિવસ પહેલા આપણે 18 દિવસ જોડાયેલા હતા લેવલ 1માં, હવે આપણે ડબલ જોડાયેલા રહીશું। તો કનેક્શન અને તમને જેટલું સમજાય ના સમજાય એ રીતે હું ટ્રાય કરીશ, પ્રયત્ન કરીશ કે તમને એકદમ સરળ અને સહજ ભાષામાં સમજાવું। થેન્ક યુ। ઘણા બધાએ ટર્ન ઓન કર્યા છે તો આઈ કેન જસ્ટ સી અને શરૂઆત કરીએ। તો ગીતાનો સાર હે ને ગીતાનો સાર આપણે જોઈએ તો કેવું તો અધ્યાય 2 જે રીતના અધ્યાય 1માં આપણે જોયું કે ફર્સ્ટ પાર્ટ આપણે જોયું તો સૈન્યનું નિરીક્ષણ અને પછી અર્જુનના વિચાર યોગ એવા 2 નામ આપવામાં આવે। ઘણા બધા એવી ભગવદ ગીતા એઝ ઇટ ઇઝમાં તો ગીતાનો સાર જ આપેલો છે પણ બીજી બધી જે ગીતાઓ આપણે જો રેફર કરીએ હોય
પાસ્ટમાં આપણે કરતા હોઈએ તો સાંખ્ય યોગ્ય પણ કહેવામાં આવે છે. ગીતાનો સાર એટલા માટે કે 18 અધ્યાયનો જે સાર ભગવાને આ અધ્યાયમાં આપી દીધો. અને અર્જુનના બધા જ પ્રશ્નોના જે વિષાદ યોગમાં જે પ્રશ્નો એને રેઝ કર્યા એના આન્સર્સ બધા ભગવાન આપી રહ્યા છે. આપણે જોયું કે પહેલા પાર્ટમાં 1 to 53 સુધી ભગવાન બધા પૂરું જ્ઞાન આપી દે છે. અને પછી 54મા શ્લોકમાં જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી અર્જુન સ્થિત પ્રજ્ઞ એટલે શું એના વિશેની ઘોષણા કરે છે ભગવાન પાસે. અને પછી ભગવાન એ જ્ઞાનની શરૂઆત કરે છે. એવી રીતના જ આપણે જોઈએ કે ગીતાનો સાર કેટલું આપણે જયારે લેવલ 2 માં આવે ને તો આપણે કારણ કે એ લેવલ 1 માં 1 કલાકમાં આપણે અમુક વસ્તુ અને અધ્યાયને કનેક્ટ કરતા હતા, વિભાગોને કનેક્ટ કરતા હતા. કર્મયોગ શું છે, ભક્તિ યોગ શું છે અને જ્ઞાન યોગ શું છે. અહીંયા આપણે અધ્યાય સાથે સાથે એક કનેક્શન છે એનું ગીતાના સારનું અધ્યાયનું આપણે ટોપિકમાં પણ ડિસ્કશન કરી રહ્યા છે કે વાય શા માટે એને આ રીતે આપણા આચાર્યોએ જે રીતના ભગવાને તો એવી રીતના નહોતું જ્ઞાન આપ્યું 45 મિનિટ સુધી કે આ અધ્યાય 1 છે, અધ્યાય 2 છે, અધ્યાય 3 છે. એમનું કન્વર્ઝેશન તો કન્ટિન્યુઅસ ચાલ્યું. પણ આપણા આચાર્યોએ જે ગુરુ પરંપરામાં આવેલા બોનોફાઇડ ગુરુઓએ કેવી રીતના આને એક અધ્યાયોને છૂટા પાડીને નામ આપવામાં આવ્યા કે આવી રીતના જ્ઞાન યોગ છે. આટલા અધ્યાયો પહેલા 6 અધ્યાયમાં કર્મયોગ વિશે કહેવામાં આવ્યું છે, પછી ભક્તિ યોગ, પછી જ્ઞાન યોગ. ખૂબ સરસ રીતે આપણને સેગ્રીગેટ કરીને કે ભગવાન આપણને કયા અધ્યાયમાં શું કહેવા માંગે છે, અર્જુન થકી આપણે ભગવાન આપણને શું કહેવા માંગે છે. તો શરૂઆત કરીએ. તો આપણે જોયું કાલે ઓવરવ્યુ લેવું જરૂરી છે કે કનેક્શન પર થવું જરૂરી છે, સૈન્યનું નિરીક્ષણ. પછી અર્જુનના યુદ્ધ ન કરવાના કારણો આપવામાં આવે. તમને બધાને યાદ છે અર્જુનના યુદ્ધ ન કરવાના કારણો? ચલો પહેલું તો કહી દીધું કરુણા. બીજું પાપ લાગે. પાપ લાગે, બરાબર છે. હું હવે આનંદ નથી. પછી કુળ પરંપરાનો નાશ. કરુણા, આનંદ નથી, કુળ પરંપરાનો નાશ અને પાપી પ્રતિક્રિયાનો ભય. કેવી રીતના કહે છે ને, બધું જ જયારે સૈન્ય પોતાના પરિવારજનોને જોઈને આસક્ત અનુભવે છે મોટો મહાન યોદ્ધા અર્જુન, અને કારણો આપે છે કે આપણે આ શું કરવા જઈ રહ્યા છીએ. અને પછી પોતાનું ધનુષ મૂકીને બેસી જાય છે. અને હવે આપણે અહીંયા અનિર્ણયતા એટલે કન્ફ્યુઝન. શું કરવું, આ કરવું સાચું છે કે આ કરવું તો સાચું છે, શું કરવું, એ અનિર્ણયતા અનુભવે છે. તો અર્જુન ભગવાન કૃષ્ણની શરણાગતિ સ્વીકારે છે. વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે કોઈ પણ જ્ઞાન લઈએ, કોઈ પણ જ્ઞાન, આપણે ભૌતિક જ્ઞાન કે આધ્યાત્મિક જ્ઞાન, કે આપણે કેવી રીતના કોઈનું માઇક ચાલુ છે. હરે કૃષ્ણ. તો મ્યુટ રાખજો બધાને. બધા મ્યુટ રાખશો તો બધાને કોઈને ડિસ્ટર્બ પણ ના થાય, તમે પોતે પણ ડિસ્ટર્બ ના થાવ. કોઈ પણ જ્ઞાન લેવા માટે ગુરુ જે આપણને માર્ગદર્શન આપે એ ખૂબ જરૂરી છે. જ્યારે પણ આપણા મનમાં પણ ત્યારે પણ આપણે એવી પરિસ્થિતિમાં ફસાઈ જઈએ તો આપણે એવા અનુભવી પાસે જઈએ કે જે આપણને માર્ગદર્શન કરે, હે ને, અને સાચું માર્ગદર્શન. એવા ઘણા ભૌતિક રીતે આપણે જોઈએ છે ભૌતિક પ્લેટફોર્મમાં, પણ જે રીતના આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આપણને સ્પિરિચ્યુઅલી આગળ વધવું હોય તો બોનોફાઇડ ગુરુ પરંપરા દ્વારા આવેલું એક જ્ઞાનને આપણે આત્મસાત કરવું જોઈએ. એઝ ઇટ ઇઝ આપણા પાસે આવે છે. કૃષ્ણ ભગવાને અર્જુનને જેમ આપ્યું એઝ ઇટ ઇઝ આપણી પાસે ગુરુ પરંપરા દ્વારા આચાર્યો પાસેથી શિલા પ્રભુપાદે એઝ ઇટ ઇઝ પોતાના શબ્દો
એમના શબ્દોનું નહીં, પણ કૃષ્ણ ભગવાને આપેલા એક જ્ઞાનને આપણને આત્મસાત કરાવે. એટલે ખૂબ જરૂરી છે ગુરુનું સ્થાન આપણા જીવનમાં. અને એ જ રીતે બોનોફાઇડ ગુરુ છે, એને આત્મ સાક્ષાત્કાર કર્યો છે, આત્માને જાણ્યું છે, આત્મજ્ઞાનને જાણ્યું છે. તો ખૂબ જરૂરી છે. અને અહીંયા અર્જુન ભગવાન કૃષ્ણની શરણાગતિ સ્વીકારી રહ્યા છે. ભગવાન કૃષ્ણ દિવ્ય જ્ઞાન આપે છે. અર્જુન થકી આપણને પણ એ જ્ઞાન મળી રહ્યું છે. ભગવાન કયું જ્ઞાન આપે છે? આ ભૌતિક જ્ઞાન છે ના, એટલા માટે જ કહેવામાં આવ્યું છે દિવ્ય જ્ઞાન, જે આત્માને શુદ્ધ કરે છે. આત્માની શુદ્ધિ જે આત્માની જરૂર છે. આપણે જોયું હતું લેવલ 1 માં કે શરીરને આપણે શરીરને સારું સ્વચ્છ રાખવા માટે કે શરીર માટે આપણે કેટલું બધું કરતા હોય છે ને, એને કમ્ફર્ટ આપવા માટે કેટલું બધું કરતા હોય છે. પણ જે આપણા અંદર રહેલા આત્મા માટે આપણે શું કરીએ છીએ? નો ફૂડ ને. એનું ફૂડ શું છે? ભગવાન સાથેનું આપણું કનેક્શન. આગળ વધીએ તો અધ્યાય 2 વિભાગો છે, 2.1 to 2.10. અર્જુનની વધુ શંકા અને તેની શરણાગતિ. અનિશ્ચિતતા એ વિચારે છે કે મારે શું કરવું જોઈએ. 11 થી 30 જ્ઞાન યુદ્ધ. આત્મા માટે કોઈ મૃત્યુ નથી. આ વિભાગ બી છે ને, એક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ. એમાં ભગવાને 20 શ્લોક સુધી ફક્ત ને ફક્ત આત્મા વિશેનું જ્ઞાન આપ્યું છે. યુદ્ધ, જ્ઞાન, યુદ્ધ એટલે જુઓ જ્ઞાન બંને વચ્ચે શું જરૂરી છે. ભગવાન ઘણી વાર મીઠી ટકોર સાથે ભગવાન અર્જુનને જ્ઞાન પણ આપી રહ્યા છે. શા માટે એ આગળ જોઈશું. 31 to 37 કર્મકાંડ. કારણ કે લાભ કર્તવ્યપૂર્વક યુદ્ધ કરવાથી થશે. એનું કર્તવ્ય શું છે? અર્જુનનું કર્તવ્ય ક્ષત્રિય તરીકે, અને ન યુદ્ધ કરવાથી માત્ર નુકસાન થશે. 38 થી 53 બુદ્ધિઓ. નિષ્કામ કર્મ, લડાઈ પરંતુ કોઈ પણ ફળની આશા રાખ્યા વગર. અને 54 થી 72 સ્થિત પ્રજ્ઞ લડાઈ. કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત કેવી રીતના થવું આગળ જોઈએ. તો શરૂઆત આપણે જોઈએ શ્લોક 2.1 થી 2.10. અર્જુનની વધુ શંકા અને તેની શરણાગતિ. અર્જુન લડાઈ વિશે પોતાની શંકા વ્યક્ત કરવાનું ચાલુ રાખ્યા પછી તે દિવ્ય જ્ઞાન માટે કૃષ્ણની શરણે જાય છે. કયું દિવ્ય જ્ઞાન? જે આપણે જાણીએ છીએ, આપણે લેવલ 1 માં પણ જાણીએ છીએ. કયું દિવ્ય જ્ઞાન આપ્યું ભગવાને? હરે કૃષ્ણ. ભગવાને અર્જુનને કયું દિવ્ય જ્ઞાન આપ્યું? હું આત્મા છું, શરીર નથી. ખૂબ ખૂબ આભાર પ્રભુજી, ખૂબ ખૂબ આભાર. બોલી શકો છો. કેટલી ભલે આ રિપીટેશન થાય, રિપીટેશન થવું જરૂરી છે. આ હું આત્મા છું. માતાજી, હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાન અર્જુનને દિવ્ય જ્ઞાન આપે છે કે આ બધા તો મારા દ્વારા હણાઈ ગયેલા છે, તું તો ફક્ત નિમિત્ત માત્ર છો. અને આ શરીર નાશવંત છે, તો આપણે આત્મા છીએ, શરીર નથી. તેથી તું પાપનો ભય રાખ્યા વગર તારું કર્મ કર, યુદ્ધ કર. તું ચાહે કર્મ કરીશ કે નહીં કરીશ, પણ આ બધા તો મારા દ્વારા હણાઈ જ ગયા છે, એટલે તું તેનો પાપનો ભાગીદાર થઈશ નહીં. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી, ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ. તો આવી રીતના આપણે રિપીટેશન પણ કરશું ને. આપણે જયારે કોઈ આસક્ત થઈશું કઈ વ્યક્તિ માટે, કોઈ કર્મ માટે, કોઈની સાથે કઈ પણ આપણે વિચારોમાં આસક્ત થશું, તો આપણને આ જ્ઞાન રિપીટેશન જે આપણે ફરી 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 ભગવાન પણ અર્જુનને કહી રહ્યા છે, એને આપણે આત્મસાત કરી શકશું. તો આગળ વધીએ. ખૂબ સરસ. 2.1 સંજય બોલ્યા. કરુણાથી વ્યાપ્ત શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્રવાળા અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણ નીચે મુજબના વચન કહ્યા. કરુણાથી વ્યાપ્ત. કરુણા આપણે જોયું ને, કરુણાથી વ્યાપ્ત અર્જુન શું અનુભવે છે? ધ્રુજારી, કંપારી, એનું ગળું સુકાઈ રહ્યું છે, ચામડી બળી રહી છે. આપણે એ બધા લક્ષણો જોયા. તો ભગવાને બોલતા અને પોતાને વ્યક્ત કરતા
અર્જુનના જે હાવભાવ છે એને અહીંયા સંજય વ્યક્ત કરી રહ્યા છે. શું કે છે? શોકયુક્ત. શાનો શોક છે એને? કે મારા પરિવારજનોનું મૃત્યુ થશે, સાથે સાથે અહીંયા આવેલા બધા જ જે સૈનિકો છે એમના પરિવારજનોનું શું થશે? અને આંસુ ભરેલા નેત્રવાળા અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ નીચે મુજબના વચન કહ્યા. રિએક્શન અર્જુન શું છે? આ બધાને જોઈને એને જે અનુભવ થઈ રહ્યો છે, હમણાં સુધીનો આપણે કન્વર્ઝેશન પણ જોયું ને કે ભગવાન અને અર્જુન વચ્ચે જે વાર્તાલાપ થઈ રહ્યો છે, સંવાદ થઈ રહ્યો છે, એ એક મિત્રના લેવલ પર થઈ રહ્યો છે. પૂરો પહેલો અધ્યાય પૂર્ણ રીતે અર્જુન બોલી રહ્યા છે અને કૃષ્ણ ભગવાન સાંભળી રહ્યા છે. ને એ સાંભળીને ભગવાન હવે શું કહેશે આગળ જોઈએ. કેવી રીતના દુઃખ વ્યક્ત કર્યું છે આંસુ ભરેલા નેત્રવાળા અર્જુનને જોઈને. મધુસૂદન એટલે કોણ? મધુ નામના અસુરનું શું કરેલું? વધ કરેલું ભગવાન. એટલે અને એવી જ શંકા એટલે કમ્પેરિઝન અસુર સાથે એની જે મનમાં જે શંકા થાય છે એ શંકાને પણ અસુર તારા કેવાય સરખાવવામાં આવ્યો છે અને એમ કહેવામાં આવે કે છે કે આ અર્જુનને જોઈ મધુસૂદન દરેક ભગવાનના દરેક નામોને પણ જોડવામાં આવ્યા છે, જેથી કરીને એ શા માટે કેવી રીતના એ વ્યક્ત કરે છે. સંજય ખૂબ જ સરસ રીતે કહે છે કે મધુસૂદન એટલે અર્જુનના અસુર રૂપી જે શંકાઓ છે એને પણ ભગવાન કેવી રીતના નાશ કરે છે. જે રીતના મધુસૂદન નામના રાક્ષસનો નાશ કર્યો એવી રીતના જ મધુસૂદન અસુર જેવી એની શંકાઓ છે એનો પણ કૃષ્ણ ભગવાન અહીંયા નાશ કરી રહ્યા છે. શ્રી ભગવાને કહ્યું કે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. ભગવાનના દરેક શબ્દમાં અર્જુન માટેનું એક બોધપાઠ છે કે તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? મલિનતા એટલે કોઈ કહેશે શું વિચારે છે અર્જુનને? શા માટે ભગવાન અર્જુનને આવું કહી રહ્યા છે? હરે કૃષ્ણ. ચલો તો આપણે અહીંયા જોઈએ આગળ. હવે આપણે હમણાં સુધીના અધ્યાયમાં આપણે જોયું ભગવાનના દરેક નામની સાથે મધુસૂદન, કૃષ્ણ, શ્રી કૃષ્ણ, દેવકી નંદન, વાસુદેવ એવા નામ સંબોધવામાં આવે, પાર્થ, સારથી. પણ આપણે જયારે જોઈએ કે શ્રી ભગવાન ઉવાચ એવું નહીં કીધું, શ્રી કૃષ્ણ ઉવાચ એવું નહીં કીધું, દેવકી નંદન ઉવાચ ના, ફક્ત ને ફક્ત કહેવામાં આવે શ્રી ભગવાન ઉવાચ. કેમ? તો ભગવાનની વ્યાખ્યા ભગવાન પોતે આ જ્ઞાનને આપી રહ્યા છે. ભગવાન શું છે? ભગવાન 6 અવપ્લેન્સ છે, 6 ઐશ્વર્યથી સંપૂર્ણ છે. એટલે ભગવાનનું નામ જયારે ભગવાન જયારે આ ભગવદ ગીતા કહી ત્યારે પરાશર મુનિએ ખૂબ સરસ વ્યાખ્યા આપી ભગવાનની, હે ને? 6 ઐશ્વર્યથી સંપૂર્ણ. કયા? અને આપણે લેવલ 1 માં પણ જોયું ને કે ભગવાન ઉવાચ કેમ, ઇન ડિટેલ આપણે એની સ્ટડી કરી અને શા માટે 6 ઐશ્વર્ય કયા કયા છે ભગવાનના? કોઈ કહેશે મને? હરે કૃષ્ણ. યસ. હા. યસ. સમૃદ્ધિ, સુંદરતા, ત્યાગ, ત્યાગ, ઐશ્વર્ય, સમૃદ્ધિ, હા, ખ્યાતિ, ખ્યાતિ, આપણે અહીંયા શું મેળવી રહ્યા છે ભગવાન પાસે? જ્ઞાન. અને ભગવાનની
ઐશ્વર્ય, ઐશ્વર્ય થઈ ગયું, ત્યાગ થઈ ગયું, શક્તિ, ખ્યાતિ, ભગવાનની ભક્તિ. શક્તિ, શક્તિ શક્તિ. પ્રભુ હરિ બોલ, માતાજી, હરિ બોલ, શક્તિ. હરિ બોલ. અને ભગવાનને અનુભવવાના 3 તબક્કા કયા કયા છે? બ્રહ્મ પરમાત્મા બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. ભગવાન, હરિ બોલ. એટલા માટે જ આપણે ભગવાનને જે ભગવાનનું સાક્ષાત રૂપ છે એટલે ભગવાનને શ્રી ભગવાન ઉવાચ એવા કોઈ પણ નામ દ્વારા આપણે સંબોધતા નથી. જ્યારે ભગવાન જ્યારે પણ જ્ઞાન આપી રહ્યા છે ત્યારે આપણે ભગવાન શ્રી ભગવાન ઉવાચો કહે. તો એ બધું આપણે ડિટેલમાં આપણે નથી જતા. ઐશ્વર્ય વિશે પણ આપણે લેવલ 1 માં જોયું હતું. એટલે પરાશર મુનિએ આપેલી એ વ્યાખ્યાને આપણે રિવાઇઝ કરી. હવે આપણે આગળ વધીએ. પહેલા લેવલમાં શું હતું કે સ્ટોરી સાથે કનેક્ટ કરવામાં આવતું. કોઈનું માઇક ચાલુ છે? હરે કૃષ્ણ, મ્યુટ રાખજો. કોઈનું માઇક આવી જશે. માતાજી મારો કોર્સ નીકળી ગયું, મને આપો ને પાછો જોજો. હા, પરેશ પ્રભુજી, હું તમને કોર્સ બનાવું? હા માતાજી. હેન્ડલ કરી શકો એ તો. તો આપણે લેવલ 1 માં કેવી રીતના એક્ઝામ્પલ સ્ટોરી સાથે કનેક્ટ થઈ ગયા, કારણ કે આપણા માટે એ બહુ સરળ અને સહજ છે. પણ લેવલ 2 માં આપણે જ્યારે કનેક્શન મેળવશું તો શ્લોકા ટુ શ્લોકા. તો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? મલિનતા એટલે તું આવું કેવી રીતના વિચારી શકે છે? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. અહીંયા ભૂમિકા ભાગેથી આપણને ખબર છે કે ભગવાને અર્જુનને યોગમાયામાં રાખ્યા અને એ શરૂઆત થઈ રહી છે શાની? તો ભગવદ ગીતાના ધ્યાનની. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે અર્જુનને કે તારા મનમાં આ મલિનતા ક્યાંથી આવી? ક્ષત્રિય તરીકે તારું કર્તવ્ય શું છે? યુદ્ધ લડવાનું. તું આવું કેમ વિચારે છે? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. મૂલ્ય એટલે આપણે વિચારીએ કે શું છે મૂલ્ય? જીવનનું મૂલ્ય શું છે? મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે? તો મનુષ્ય જીવનનું લક્ષ્ય છે ભગવાનની સેવા અને ભગવત ધામ જવું, ના કે જીવન મૃત્યુના ચક્રોમાં આવન જાવન કરવું. ભગવાન એ પણ અહીંયા પણ એ રીતે આગળ વધારે છે. ખૂબ સરળ અને સહજ રીતે આપણને પણ ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. તે લેશ માત્ર યોગ્ય નથી. આપણે આસક્ત થઈ જાય ને, આ મારું, મારા પરિવારજનો ને જો આપણે એટલા અટેચ હોઈએ તો આપણે દુઃખી થઈ જઈએ. કોઈ પણ વસ્તુ એ વ્યક્તિ આપણી સાથે કઈ વસ્તુ ખરાબ પણ બોલે, ખરાબ કરે, યા થોડું ઘણું પણ આપણને કઈ અજાણતા જાણતા પણ કઈ બોલી જાય તો આપણને ખૂબ દુઃખ થાય. ભગવાન અહીંયા પણ એ વાતનું આપણને સમજાવી રહ્યા છે કે આસક્ત, સ્નેહ, આપણે કાલે પણ જોયું, સ્નેહ, મોહ અને આસક્ત. જે આસક્તિ, સ્નેહ હોવું અને મોહ હોવો, કેટલો ડિફરન્સ છે. તો ભગવાન કહે છે જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે, કારણ કે એનું પતન થવાનું નક્કી છે. તો ભગવાન અહીંયા ઠપકો આપવાની, હળવાશથી ઠપકો આપે છે, એવું ડિરેક્ટલી બોલે છે. જ્યારે તમે વિચાર કરો કે યુદ્ધ ભૂમિમાં ભગવાનને સ્પેસિફિક બોલાવે છે ને કે મને તમે નિશસ્ત્ર પર ચાલશો પણ મને તમે માર્ગદર્શન કરવા આવજો. ભગવાન આવ્યા છે ને અહીંયા બે સૈન્યો વચ્ચે લઈ જાય છે અને પછી કહે છે કે હવે મારે યુદ્ધ લડવું નથી. તો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? હવે એક્ઝામ્પલ લઈએ તો એક વિદ્યાર્થીનું એક્ઝામ્પલ લઈએ કે NID ની પ્રિપરેશન કે નીટની પ્રિપરેશન કે જે પણ પ્રિપરેશન 2 વર્ષ એકદમ સખત મહેનત કરીને પછી જ્યારે એક્ઝામ હોલમાં જાય ને પછી કે મને એક્ઝામ નથી આપતું, તો પ્રતિક્રિયા શું હોય મા બાપની? કાં તો ઠપકો આપે, કાં તો શું કે ઠીક છે, પોઝિટિવલી નેગેટિવલી બે રિએક્શન આવે. શું કે કાં તો
પેરેન્ટ એઝ અ પેરેન્ટ ફ્રસ્ટ્રેશન આવે. શું કે ત્યાં શું આટલા વર્ષથી ભણ્યો, શું કર્યું, ક્યાં ગયું બધું? એ ઠપકો. ત્યાં તો આમ કે ઠીક છે, તને જેટલું આવડે એટલું અટેન્ડ કરીને આવ, પછી જે થવાનું હશે થશે. આ બે રીતે. તો ભગવાન ધીરે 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 આગળ હળવાશથી અર્જુનને આ ઠપકો આપી રહ્યા છે કે આ મલિનતા તારા ક્યાંથી આવી, અને જીવનનું મૂલ્ય જાણવું. કયું મૂલ્ય? તો આગળ આપણે અહીંયા જોઈએ. હે પૃથા પુત્ર, આવી હીટની નામ હૃદયને તાબે ના થઈશ, તને તે શોભતી નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી શુદ્ધ દુર્બળતાનો ત્યાગ કર અને ઉભો થા. નામ હૃદય એટલે શું? નપુંસક ના. ક્ષત્રિય તરીકે તો જે યોદ્ધા છે એના સંદર્ભમાં ભગવાન અહીંયા કહી રહ્યા છે. શારીરિક ને માનસિક રીતે જે એ કરુણાવશ વિચારી રહ્યા છે કે મારા પરિવારજનો નું શું થશે, મૃત્યુ થશે, એમના હું પાપનો ભાગીદાર થઈશ, કુળ પરંપરા ઘણું બધું કહે છે ને ભગવાને. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આવી હીન નામ હૃદયને તાબે નહીં થઈશ. તારું કર્તવ્ય શું છે ક્ષત્રિય તરીકે? એવું તો નહોતું કે અર્જુને ક્યારે યુદ્ધ નહોતા લડ્યા. ભગવાન એટલા માટે જ કહે છે કે તને તે શોભતી નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી શુદ્ધ દુર્બળતાનો ત્યાગ કર અને ઉભો થા. ભગવાન અહીંયા અર્જુનને જ્ઞાન આપવાની શરૂઆત કરી રહ્યા છે. ધીરે ધીરે ભગવાન અર્જુનના બધા જ પ્રશ્નોના ઉત્તરો આપી રહ્યા છે. અને ધીરે ધીરે શું કહે છે? મોટિવેટ પણ કરે છે. બંને વસ્તુ કરી રહ્યા છે ભગવાન. ઠપકો પણ આપી રહ્યા છે કે હીન તને શોભતી નથી, પછી કે છે હૃદયની આવી શુદ્ધ દુર્બળતાનો ત્યાગ કરે ને ઉભો થા. જુઓ, દરેક વખતે ભગવાન અર્જુનને છે ને એવા શબ્દો કહેશે. મહાબાહો, ઉથા પુત્ર એટલે યાદ કરાવે છે કે પૂરો પુત્ર છે, કુંતી પુત્ર છે, એવી રીતના યાદ પણ કરાવે છે અને એમને મોટિવેટ પણ કરે છે. અને ગુરુની એક નિશાની છે કે જ્યારે પણ કોઈ આપણા શરણે આવે, તો વિદ્યાર્થી આપણા પાસે આવે તો આપણે એટલે કે અરે તને આટલું પણ નથી આવડતું, આમ કરાય ના, કહેશે કે ના આવી રીતના કરાય. બસ ને આ એક ગુરુની લાક્ષણિકતા છે કે પોતાના શિષ્યને કેવી રીતના માર્ગદર્શન કરવું. અર્જુને કહ્યું, હે શત્રુહંતા, હે મધુસૂદન, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો ઉપર બાણોથી વળતું આક્રમણ કેવી રીતે કરીશ? હવે જવાબ ભગવાન કહે છે ઉભો થા અને યુદ્ધ કર. તો અહીંયા કહે છે, કારણ આપે છે અર્જુન ભીષ્મ પિતા છે, મારા પિતામહ છે. ત્યારે મારા પિતા નહોતા, ત્યારે મને એમને એવું પ્રેમ માર્ગદર્શન આપ્યું છે, એના ઉપર હું કેવી રીતના બાણોની વર્ષા કરું. અને જયારે દ્રોણ ગુરુ આપણા જીવનમાં કેટલું મોટું મહત્વનો ભાગ ભજવે છે, એ રીતના અર્જુન પણ એ છે કે મારા ગુરુ છે જેને મને આ વિદ્યા શીખવાડી છે, એમના અગેન્સ્ટ કેવી રીતના આ ધનુષ ઉઠાવીને એમને યુદ્ધ લડું. તો કહે છે કે હે હું એવા પૂજનીય પુરુષો પર બાણોથી વળતું આક્રમણ કેવી રીતના કરું એ જવાબ માંગે છે. અને સામે ભગવાનને કે છે જે હું શું કરું? મધુસૂદન એટલે ફરીથી યુઝ કરે છે મારી આ શંકાનું હું શું કરું? મને આ શંકાથી બહાર કાઢો. હવે ધીરે ધીરે ભગવાન એને એક ભૂમિકા પણ બાંધી રહ્યા છે અને અર્જુનના બધા જ પ્રશ્નોના ઉત્તર ભગવાન આપશે. જો મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતા ભીખ માંગીને જીવવું વધારે સારું છે. તેઓ ભલે દુનિયાવી લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્ત રંજિત હશે. જો અમે જીતી જશું, અમારા ગુરુજનો, અમારા પરિવારજનોનો જો અમે એમના મૃત્યુનું કારણ બનશું, તો ભગવાન અર્જુન શું કહે છે કે રક્ત રંજિત હશે. અને અહીંયા એવા મહાપુરુષોને ધણીને જીવવા કરતા ભીખ માંગીને જીવવું એટલે કે
આત્મજ્ઞાન જેને નથી. તમે જુઓ દ્રોણાચાર્યની એવી સ્થિતિ હતી, પાંડવો પ્રત્યે કરુણા હતી, પણ એમના કમિટમેન્ટ કૌરવો માટેનું એમનું કમિટમેન્ટ હતું, હે ને, એમણે એમના પક્ષથી જ લડવું પડ્યું, કારણ કે એ એમના અંડરમાં હતા. અંડરમાં એટલે કે એમનું જ કહેવાય ને, મેં એમનું નમક ખાધું છે તો યુ હેવ ટુ પે ઓફ. તો ત્યાં હતા, તો હી હેઝ ટુ ડુ દેટ. અને પદભ્રષ્ટ એમણે એવી ઘણી બધી જે દુર્યોધને કરેલા કાવા દાવમાં કે દ્રૌપદી વચ્ચેમાં પણ કશું બોલ્યા વગર, કશું જ એક્શન નહોતું એમનું. તો એ જાણતો હતો અર્જુન, છતાં પણ પોતાના ગુરુ પ્રત્યે એના મનમાં કોઈ પણ એક કહેવાય કે કોઈ પણ એમના અગેન્સ્ટ કોઈ પણ એમના વિચારો નહોતા. સ્ટીલ હી રિસ્પેક્ટ હિમ. અને એમ કહે છે કે એવા લોકો એવા દુર્લભ લાભની ઈચ્છા રાખતા હતા, એમનો લાભ સ્વાર્થ એ પણ જાણતા હતા, છતાં કહે છે કે એવા લોકોનું શું કહે છે કે અમારી તેમનો વધ થશે તો અમારી ભોગવા યોગ્ય દરેક વસ્તુ રક્ત રંજિત હશે. અમે એ પણ જાણતા નથી કે અમારા માટે સારું શું છે. હવે 2.6 અનિશ્ચિતતા, પાંચમું કારણ હે ને વિષાદ યોગમાં. એમાં અહીંયા ભગવાન અર્જુન કહી રહ્યા છે ભગવાનને કે તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાવું જોઈએ. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં, છતાં તેઓ હવે એની સામે ઉભા છે. ટોટલ કન્ફ્યુઝન, શું કરું શું નહીં કરું. હવે અહીંયા એની માનસિકતા એ યોગમાયામાં છે, એ તો આપણે જાણીએ છીએ, અને એ સમજાઈ રહ્યું છે કે એને હવે સમજ પડી નથી રહ્યું કે હું યુદ્ધ લડું, શું કરું. એ કહે છે કે હું શું કરું. અમારે તેઓ હવે અમારે એમના દ્વારા જીતવું જોઈએ, અમારે જીતવું જોઈએ, એમને જીતવું જોઈએ. સી આ વાક્યો, આ શબ્દોમાં પણ કેટલું કન્ફ્યુઝન છે ને. તો હવે હું સંકેત 2.7 ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ શ્લોકા ઓફ ધ ડે તમે કહી શકો છો કે અહીંયા અર્જુન ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. હવે હું સંકિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠું છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારા માટે કલ્યાણકારી હોય તો ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હવે હું આપનો શિષ્ય છું અને આપને શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. વેરી ફોરમોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વોલિટી ઓફ એક શિષ્યની જે છે કે શરણાગત શ્રદ્ધાભાવી. જ્યારે આપણે કોઈની પાસે કોઈ સજેશન લેવા જઈએ, અગર શરણાગત ભાવ ના હોય, શ્રદ્ધા ના હોય, તો વી આર નોટ ગોઈંગ ટુ એક્સેપ્ટ વોટ હી ઇઝ ગોઈંગ ટુ સે. એ કંઈ પણ આપણા માટે સારું પણ બોલે ને, આપણને શ્રદ્ધા નહીં હોય, શરણાગતિ ના હોય, તો આપણે ક્યારે પણ એને ફોલો ના કરી શકીએ. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. એક શિષ્યનું અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અર્જુન સમજી રહ્યો છે કે મને કશું સમજાયું નથી. સંકુચિતતા યુક્ત દુર્બળતા, એ કઈ દુર્બળતા છે? પરિવાર પ્રત્યેની એની આસક્તિ, જેને યુદ્ધ કરવા માટે રોકી રહી છે. એ વિચારે છે કે મારા પરિવારજનો, એવું તો નહોતું જ કે એને ક્યારે યુદ્ધ નહોતું લડ્યું, એવું પણ નહોતું, છતાં એને એવા વિચારો આવી રહ્યા છે કે મારા થકી મારા પરિવારજનોનું મૃત્યુ થશે. એટલા માટે એ સમજે છે, પોતાનું કર્તવ્ય પણ જાણે છે કે મારું કર્તવ્ય સત્ય તરીકેનું છે, તો હવે મારે કરવું શું? એટલે કે છે કે મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારા માટે કલ્યાણકારી હોય. જુઓ, અર્જુન બધા જે અધ્યાયો જે છે એમાં કલ્યાણકારી, શ્રેય અને પ્રિય. શ્રેય એટલે પરમનન્ટ સોલ્યુશન જોવે છે, એને એક શોર્ટ ટર્મ સોલ્યુશન નથી જોતું, પરમનન્ટ સોલ્યુશન. એટલે કે છે કે મારા માટે કલ્યાણકારી હોય તો ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનું શિષ્ય છે, એટલે શિષ્ય તરીકે, શિષ્ય કે છે એટલે આપો ભગવાન ગુરુ તરીકે એમને સ્વીકારે છે અને કે છે. હમણાં સુધીનું કન્વર્ઝેશન કેવું હતું? મિત્ર તરીકે. હવે શરણાગતિ
સ્વીકારે છે અને કહે છે કે હવે મને માર્ગદર્શન આપો, મને ઉપદેશ આપો. એટલે ગુરુ તરીકે તમે મને ઉપદેશ આપો. જયારે આપણને ગુરુ ઉપદેશ આપે તો એઝ ઇટ ઇઝ, જે રીતે આપણને જેમ કીધું એ રીતે કરવામાં જ આપણી ભલાઈ હોય છે. તો મારી ઇન્દ્રિયોને સુખી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. સ્વર્ગ દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કટંક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ નહીં. કેટલું કલ્મશ ચાલી રહ્યું છે ને એના હૃદયમાં, આપણે એની આપણે એને પણ અનુભવી શકીએ છીએ. આપણા મનમાં પણ આપણે જયારે આવીએ એવી પરિસ્થિતિમાં આવીએ, શું કરું શું નહીં કરવાનું, અને કોઈ પણ ગમે તેટલું કંઈ પણ આપે આપણને કે આ લે, આ સોલ્યુશન લે, આ કર, આમ કરવાથી આવું થશે, પણ જ્યાં સુધી આપણને રાઈટ પર્સન પાસેથી રાઈટ સોલ્યુશન ના મળે ત્યાં સુધી મનમાં કેટલો ઉચ્ચાટ રહે. તો એ કહે છે કે જેમ સર્વતા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ નહીં. ખૂબ સરસ રીતે અહીંયા ભગવાનની શરણાગતિ તો લે છે, સાથે સાથે ખૂબ સરસ શ્લોક પણ છે. 2.7 કોઈ બોલશે? કાર્પણ્ય દોષો. હરે કૃષ્ણ. કાર્પણ્ય દોષો આ શ્લોક હું એટલા માટે રિપીટ કરવા માંગુ છું કે જ્યારે પણ આપણા જીવનમાં કોઈ એવી સ્થિતિ આવે તો બીજા અધ્યાયનો 7મો શ્લોક જે અર્જુનની સ્થિતિ છે, એ સ્થિતિ દ્વારા આપણે આપણા ગુરુના શરણે જઈને આપણે પૂછા કરવી જોઈએ. શરણાગત થવું ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે શરણાગત શ્રદ્ધા ભાવે શરણાગત ના થાય ત્યાં સુધી જ્ઞાન નથી હોતી, એ ફક્ત ને ફક્ત અજ્ઞાનતા હોય છે. ગમે તેટલું પણ આપણે સાંભળી લઈએ, સમજી લઈએ, પણ એ જ્ઞાનને જ્યારે આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ ના કરીએ તો એ ફક્ત અજ્ઞાનતા છે. તો આ જ્ઞાન ને આ શ્લોકને સમજવું અને એને જ્યારે આપણા જીવનમાં કોઈ એવી પરિસ્થિતિ આવે તો એ શ્લોકને રિપીટ કરવો, યાદ. આ શ્લોક ઓફ ધ ડે ને શ્લોક ઓફ ધ કહેવાય કે જ્યારે અર્જુન આ શરણાગતિ સ્વીકારે છે ત્યારે ભગવાન ભગવદ્ ગીતાના જ્ઞાનની શરૂઆત કરી છે. આગળ વધીએ તો શ્રી કૃષ્ણ ને શું કહે છે? મારી ઇન્દ્રિયોને સુખી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. સંજય બોલ્યા. આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુનને કૃષ્ણને કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં. મૌન થઈ ગયો. હવે કહે છે કે હું લડવાનું નથી, ને મૌન થઈ ગયું. ભગવાનની શરણાગતિ લઈ લીધી એટલે હવે ઇઝ રિલેક્સ. હવે એ કહે છે કે હું લડીશ નહીં. હવે આગળ શું કહે છે? હવે આપણે એમ થાય કે એમ કહે છે કે ભગવાનનું હું લડીશ નહીં તો બેસી ગયા પછી શું? હવે ભગવાન શરૂઆત કરે છે અર્જુન જ્ઞાન આપવાનું. જ્યારે આપણે સદગુરુ શરણે જઈએ તો આપણે કેવા થઈ જાય? ચિંતામુક્ત. આપણે આપણા મનની વાત કહી દીધી કે મને આ સોલ્યુશન જોઈએ, પ્રોબ્લેમ મારો આ પ્રોબ્લેમ છે, હવે મને સોલ્યુશન આપો. તો કેવા થઈ જાય? ચિંતા મુક્ત. એ ભરતવંશી ધૃતરાષ્ટ્ર તે વખતે બંને સૈન્યની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચન કહ્યા. ભગવાન પણ જાણે છે, ભગવાને પણ જો યોગ માયામાં આવેલા અર્જુનની જે સ્થિતિ છે એ સમજી અને જ્યારે હમણાં સુધીનું જે એમનું કન્વર્સેશન હતું એ મિત્ર તરીકેનું હતું અને પછી એક ગુરુ તરીકે ભગવાન આ વચનો કહે છે. હવે આપણે એક એક્ઝામ્પલ જોયું વિદ્યાર્થીનું, કે એના પેરેન્ટ બે રીતે નેગેટિવલી એટલે પોઝિટિવલી બંને રીતે રિએક્ટ કરી શકે છે. બરાબર છે? નેગેટિવલી કે અરે આ તે શું કર્યું, આટલા વખત આટલી મહેનત કરી, હવે આ ને તેમ. યા પોઝિટિવલી કે ઠીક છે તને જે આવડે એ. ધીસ ઇઝ વોટ એક ગુરુની એક લાક્ષણિકતા એ પણ છે કે એ શરણે આવેલા શિષ્યને
એવી રીતના માર્ગદર્શન કરે છે. તો આપણે અહીંયા સુધી જોયું. હવે આવે છે 11 થી 30 અર્જુનના યુદ્ધના ના કરવાના પહેલા કારણ. કરુણાનો જવાબ 11 થી 30 જુઓ, 20 શ્લોકોનો 20 શ્લોકોમાં ભગવાને ફક્ત ને ફક્ત પહેલું જે વિષાદ છે એમના મનનું, એનો જવાબ આપ્યો છે. ખૂબ જ સરસ. અહીંયા આપણે જોયું ભગવાન હવે જ્ઞાન આપવાની શરૂઆત કરી રહ્યા છે. આ બહુ જ અગત્યનો ભાગ છે 11 થી 30 નો. એટલે જેટલા પણ અલર્ટ થઈ જજો અને દરેક શ્લોકને આપણે ઇન્ટરકનેક્ટ કરતા જઈશું. અને અહીંયા ભગવાન આપણને આત્મજ્ઞાન, આત્માનું જ્ઞાનની શરૂઆત કરે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વત્તા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જો વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. આ દ્રશ્ય આ મને બધું જ સમજાવી જાય છે કે આપણે પણ એવા જ આસક્ત છે. મારા પરિવારજનો ખોટું નથી. સ્નેહ હોવો અને આસક્ત હોવો માં ડિફરન્સ છે. ઘડી ઘડી રિપીટ કરીશ અને આપણે એને સમજવાની પણ કોશિશ કરશું. તો આ જ્ઞાનને આત્મજ્ઞાન, જે વિદ્વતા એટલે કે છે વિદ્વતા વાતો કરે છે ને, તો કે છે કુળ પરંપરાઓ, પાપ, આનંદ નથી. ત્યારે એમ કે છે તો ભગવાન કે છે તું વિદ્વતા વાળી વાતો કરે છે એટલે ટોન મારે છે, પરંતુ જેનો શોક કરવા જેવું નથી તેના માટે તો શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હશે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. વિદ્વાન કોણ? તો વિદ્વાન એ કે જે જીવનના, મનુષ્યના જીવનનું મૂલ્ય જાણે. મૂલ્ય શું છે? કે આપણે કોણ છીએ, આપણે કોણ છીએ એના વિશેની ચર્ચા આપણે આગળ વધતા જશું. એમ જાણીએ પછી લેવલ 1 માં તો આપણે બધા જ જાણીએ છીએ અને બધા કીધું, પણ આન્સર પણ આપ્યો કે આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. એટલે ભગવાન કહે છે કે જીવિત કે મૃત માટે શોક કરતા નથી. એ વિદ્વાન છે જેને આત્મ સાક્ષાત કરેલું છે, જેને આત્માનું જ્ઞાન છે. એટલે ભગવાન કહે છે તો વિદ્વતાવાળી વાતો કરે છે, પણ પછી શું છે? જો વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી, તો તું શું કરી રહ્યો છે હમણાં? શોક. એવું ક્યારેય નહોતું કે જયારે હું ન રહ્યો હું, કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા. અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈશું. શું કહે છે ભગવાન અહીંયા? શું સમજાવી રહ્યા છે? કોના માટે તું શોક કરી રહ્યો છે? શાના માટે શોક કરી રહ્યો છે? એને ભગવાન શું કહેવા માંગે છે? કે વિદ્વાન વિદ્વતા ભરી વાતો કરે છે. તો વિદ્વાનને તો એ બધું જ્ઞાન છે, જીવન અને મૃત્યુ વચ્ચેનું ડિફરન્સ સમજી શકે છે. અહીંયા બે વસ્તુ આપણને ભગવાન સમજાવી રહ્યા છે કે ભગવાન કોણ છે? ત્રિકાળ જ્ઞાની, ભૂત ભવિષ્ય વર્તમાન ભગવાનને ખબર છે. અને બીજું અહીંયા આપણને પોતાની આઈડેન્ટિફિકેશન આપવા માંગે છે. શું કહે છે? પોતાની ઓળખ આપવા માંગે છે. આપણે કોણ છીએ? જ્યારે આપણે કોણ છે આપણે સમજી જઈએ, આપણે આત્મા છીએ સમજી જઈએ, તો સરળ અને સહજ થઈ જાય છે. પણ અહીંયા એના કરુણા વર્ષ જે વિચારી રહ્યો છે એના બધાના ઉત્તરો ભગવાન અહીંયા આપી રહ્યા છે. કે એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. અહીંયા જે પણ ઊભું છે, આત્મા કોણ છે? આત્મા સનાતન છે. આત્માની વ્યાખ્યા આપણે આગળ જેમ જેમ ભગવાન આપણને જ્ઞાન આપતા જશે, જેમ સમજતા જશે, શું છે? આપણે શરીર નથી, આપણે આત્મા છે. તો એવું પણ નથી કે એનું શું થવાનું છે. સામે પક્ષે ઉભેલા ભીષ્મ પિતા અને દ્રોણાચાર્યનું શું થવાનું છે? એ જે છે એવું નથી કે પહેલા નહોતા, એવું તો નથી કે હમણાં નથી, એવું તો નથી કે એવું ભવિષ્યમાં નથી નહીં હોઈએ. એવું ભગવાન સરળ અને સહજ ભાષામાં એ જ્ઞાન આપી રહ્યા છે. જેમ દેહધારી આત્મા શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી
વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે. તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. તે પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. શબ્દો વિદ્વાન, બુદ્ધિમાન અને ધીર પુરુષ. ધીર પુરુષ કોણ? તો એ આત્મજ્ઞાની, જે આત્માના વિષયનું જ્ઞાનને જાણે છે, જેને આત્માનો સાક્ષાત્કાર કરેલો છે, એવા પુરુષ. એવા પુરુષ શું છે? પરિવર્તનથી ભ્રમિત થતા નથી. તો તું શું કરી રહ્યો? તું શાના માટે શોક કરી રહ્યો છે? તમે જોઈ શકો છો કે આપણે જયારે એક્ઝામ્પલ, આપણે પણ આપણા એ બાળપણ અવસ્થાથી લઈને યુવાની અવસ્થાથી ધીરે ધીરે વૃદ્ધાવસ્થામાં એ ટ્રાન્ઝિશનને જોઈએ જ છે ને. આપણા શરીરમાં પરિવર્તન થયા છે, પણ આત્મા તો એની એ જ છે ને. આપણે એવું તો નથી કહેતું કે નાનપણનો ફોટો લે અને મોટો હમણાંનો આપણે ફોટો કમ્પેરિઝન કરીએ તો આપણે એમ નથી કહેતું કે આ હું નથી. આપણે એના એ જ છીએ, પણ પરિવર્તન શરીરનું થયું છે, આત્માનું નહીં. એ જ તો ભગવાન ધ્યાન આપણને આ 11 થી 30 સુધીના શ્લોકમાં અર્જુન દ્વારા આપણને પણ આપેલું છે કે જેમ દેહધારી આત્મા શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. તે કર્મ પ્રમાણે એને બીજું શરીર એ ધારણ કરે છે. ભગવાન કહે છે કે પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. શરીરનું પરિવર્તન થતું જાય છે, પણ આત્મા શું છે? આત્મા એને જ રહે છે. જેમ એને એ આત્માને એ શરીર કામનું નથી હોતું, એ શરીર ત્યજે છે અને બીજું શરીર ધારણ કરે છે, અને એ પણ એના કર્મ અને ગુણ પ્રમાણે એ ધારણ કરે છે. અને આપણે જોઈએ છીએ કે દર 7 વર્ષે આપણું શરીર પરિવર્તિત થતું હોય છે. પરિવર્તન એવા ઘણા કોષો આપણે સાયન્ટિફિકલી હવે રિલેટ કરીએ તો ઘણું બધું આપણે જાણીએ છીએ. તો ખૂબ સરસ રીતે ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. માત્ર સ્પર્શાંત કોંતે શીતોષ્ણ સુખ દુઃખદાહ આગામા પાયનું નિત્યસ્તામ સ્થિત પિક્ષવ ભારત. એ કુંતી પુત્ર સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેનું અદૃશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવાજ તથા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાની વૃત્તિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. જો ભગવાન એક્ઝામ્પલ પણ આપી રહ્યા છે. 13મા શ્લોકને 14મા સાથે કનેક્ટ કરીએ તો ભગવાન કહે છે ને, શું કહી રહ્યા હતા આપણને અહીંયા ભગવાન? કે આ સતત પસાર થાય છે, બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. અને એની કમ્પેરિઝન શાનું? કે આપણે શિયાળાની ઋતુ તો એની એ જ નથી રહેતી ને, પછી ઉનાળો આવે, પછી ચોમાસું આવે, પછી એ પરિવર્તન થતું જ રહે છે. એવી રીતના જ શું છે? શરીર પણ પરિવર્તનશીલ છે, પણ આત્મા એનું એ જ છે. અને દુઃખનું ક્ષણિક, અને અહીંયા સુખ તથા દુઃખનું પણ એ જ એક્ઝામ્પલ આપણને આપવામાં આવ્યું કે એ ક્ષણિક છે, આવવું અને કાળાંતરે તેનું અદૃશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુના આવા તથા જેવા સમાન છે. એટલે કે પાછી આત્મા બીજું શરીર ધારણ કરે છે. તે ભરત પછી તેઓ ઇન્દ્રિયાનો બુદ્ધિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા શીખવું જોઈએ. તો જીવનમાં જેવી પણ પરિસ્થિતિ આવે એને આપણે સહન કરતા શીખવું જોઈએ. આપણે ઓવર રિએક્ટ કરતા હોય છે, જ્યાં અહીંયા અર્જુન પણ એ જ રીતે ભગવાન સમક્ષ પોતાના મનની વ્યથા વ્યક્ત કરી રહ્યો છે. ભગવાન કે અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. પુરુષ શ્રેષ્ઠ જો મહાભાવો, અને અહીંયા અર્જુને કેવી રીતના સંબોધે છે? પુરુષ શ્રેષ્ઠ, જેમાં પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે. તે મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે. સમભાવ રહેવું ખૂબ ડિફિકલ્ટ છે. જ્યારે જ્ઞાન આપણને આવી જાય અને આપણે સમજીએ તો ખૂબ સરળ અને સહજ પણ છે. ખૂબ જ સરળ અને સહજ. મનુષ્યને જીવન કેવી જીવવું જોઈએ એ જો જ્ઞાન પ્રાપ્ત થઈ જાય તે બેલેન્સ કરી શકે. ઓવર રિએક્શન, જજમેન્ટલ, ઇન્સિક્યોરિટી એનાથી મુક્ત થઈ જાય. ભગવાન કહે છે કે બંને એક સમાન રહે છે.
મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે, તો જ એ ભગવાનની શરણે શ્રદ્ધા ભાવે જઈ શકે છે. સત્યના દુષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે અસત ભૌતિક શરીરનું કોઈ સ્થાયિત્વ નથી અને સત આત્માનું કોઈ પરિવર્તન નથી. આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમને નિર્માણ કરે છે. જુઓ, હવે અર્જુનને એમ લાગે કે આ અચાનક આ જ્ઞાન ક્યાંથી આવ્યું? તો ભગવાન રેફરન્સ પણ આપી રહ્યા છે, પ્રૂફ પણ આવે છે. વેદોના જ્ઞાતા કોણ છે? ભગવાન પોતે. ભગવાન એનું પણ રેફરન્સ આપે છે કે સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવે છે. એવા હું પણ કહી રહ્યો છું, સાથે સાથે એવા દાખલાઓ પણ આપ્યા છે. કોના? કે દ્રષ્ટાઓ. કોણ? તો આચાર્યો, જેને આ આત્મ અનુભવ કર્યો છે. કહે છે કે અસત એટલે ભૌતિક શરીરનું કોઈ સ્થાયિત્વ નથી, એ પરમનન્ટ નથી. અને સત એટલે આત્માનું કોઈ પરિવર્તન નથી, એ એનું એ જ રહે છે. આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવો નિર્ણય કર્યો છે. એટલે બંનેનું અધ્યયન કર્યું, ભૌતિક શરીર અને આત્મા. એટલે ભગવાન અહીંયા પ્રૂફ સાથે પણ સમજાવી રહ્યા છે અને શાસ્ત્રનો સંદર્ભ આપી રહ્યા છે. જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ. તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. ભગવાન એ કહે છે કે તું જે આસક્ત થઈ રહ્યો છે કે આમનું શું થશે, આમના મૃત્યુનું કારણ હું થઈશ, પણ એવું ભગવાને એ પણ જવાબ આપ્યો કે એવું તો નથી કે એ લોકો ભવિષ્યમાં હતા, ભૂતકાળમાં ભવિષ્યમાં હોવાના નથી, કે ભૂતકાળમાં હતા નહીં, કે હમણાં વર્તમાનમાં નથી. ભગવાને દરેક સવાલનો જવાબ અહીંયા આપ્યો. જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને તું અવિનાશી જાણ. કોણ છે? આત્મા. તે અવિનાશી આત્માનો નાશ કરવા માટે કોઈ જ સમર્થ નથી. તો તું જે વિચારે છે કે હું એમના મૃત્યુનું કારણ થવાનું છે, તો એ માનવું ભૂલ ભરેલું છે. અવિનાશી અમાપ તથા સનાતન જીવના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે. માટે હે ભરતવંશી, યુદ્ધ કર. પોતાના ગુણો પોતાના કર્મો પ્રમાણે આપણે બીજું શરીર પ્રાપ્ત કરીએ છીએ, એ આપણે લેવલ 1 માં પણ જોયું ઇન ડિટેલ. અને જુઓ, આત્માના 30 અલગ અલગ કહેવાય કે એને સંદર્ભ અને સંદર્ભો આપવામાં આવે છે. 30 કે આત્મા શું છે? અવિનાશી. આત્મા શું છે? અમાપ. આત્મા શું છે? સનાતન છે. એની એ જ રહે છે, ફક્ત શરીર બદલાતું જાય છે. અવિનાશી છે એટલે કે આગળ આવશે ભગવાન કહે છે કે ભગવાનને પૂછે, ભગવાન આગળ કહે છે કે એને ભીનો કરી શકાતો નથી. ઇન ડિટેલ બધું આગળ આપણે જોઈશું. એટલે આત્માના લક્ષણો અથવા એના કેરેક્ટરિસ્ટિક્સ એને સમજાવવામાં આવે કે આત્મા કેવું છે? અવિનાશી, અમાર તથા સનાતન. ભગવાન કહે છે કે યુદ્ધ કર. જે વિચારે છે કે હું એનું કારણ બનીશ, લોકોના એમના મૃત્યુનું કારણ બનીશ, એવું નથી. જે આ જીવાત્માને હણવાનો સમજે છે, હણનારો સમજે છે, તથા જે એને હણાયેલો માને છે, તે બંને અજ્ઞાની છે. કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો. શું કે છે? અજ્ઞાની. જ્ઞાન શું છે? આપણે આત્મા છે. અને જે એમ વિચારે છે કે જીવાત્માને હણનારો સમજે છે તથા જેને હણનારો માને છે, તે બંને અજ્ઞાન છે. કારણ કે આત્મા નથી હણાતો કે નથી હણતો પણ નથી કે હણાતો નથી. તો તું એક આત્મા છે, તું હણતો પણ નથી કે તું કોના દ્વારા હણાતો પણ નથી. ફક્ત મૃત્યુ કોનું થાય છે? શરીર. આત્મા તો એની એ જ રહે છે, એની શરીર કામનું નથી, એ બીજા શરીરમાં જઈ. આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી ને મરણ પણ નથી. ન જાય તે મૃત્યવા કદાચિત ન્યાયમ ભૂત્વા ભવિતવા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વતો યમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. તે અજન્મ, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. દરેક આપણે જોયું કે ભગવાન આ શ્લોકની શરૂઆત કરી 11મા શ્લોકથી. ભગવાન ઘડી રિપીટેશન કરી રહ્યા છે કે આત્મા શું છે? અજન્મ. આત્મા શું છે? અસનાતન. આત્મા શું છે? ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી.
આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. તો ત્યારે જન્મ નહોતો, જન્મ નથી અને જન્મવાનો પણ નથી. તો જેના વખતે આપણે જયારે વિચારીએ કે કોઈનું આપણે એકદમ રિયાલિટી, પ્રેક્ટિકાલિટી આપણે જે આજે છે, જયારે આપણે આસક્ત થઈ જઈએ છીએ પરિવારજનો પ્રત્યે, અને જયારે એમની ક્યારેક મૃત્યુ થાય તો આપણે કેટલો આમ શોક મનાવતો હોય છે કે આમનું શું થશે, આમ. કોના માટે કોઈ શોક કરવા જેવું હોતું નથી. વેરી વેરી આ જો જ્ઞાન આપણે સમજી લઈને તો ખૂબ સરળ સહજ છે, પણ જયારે જયારે એ જ્ઞાન અજ્ઞાનતામાં આપણે કન્વર્ટ કરી લઈએ તો સો ડિફિકલ્ટ ટુ લીવ લાઈફ. તો આપણે એ પાસ્ટ ભૂતકાળમાં જ રહીએ, ક્યારે ભવિષ્ય કે ક્યારે વર્તમાન ક્યારે આપણે વિચારી ન શકીએ. વેરી ઇમ્પોર્ટન્ટ બધાને છે આપેલા જ્ઞાનને આપણે આત્મસાત કરવો જોઈએ. એ પાત આત્મા અવિનાશી, સનાતન, અજન્મ અને અવિકારી છે એવું જાણવા મનુષ્ય કોઈની કેવી રીતે હાણી શકે અથવા હણાવી શકે? ભગવાન કહે છે કે આ જ્ઞાન જો જાણી લે એ કેવી રીતના હાણી શકે અથવા હણાવી શકે? તો આત્માને કોઈ શું થાય છે, કોઈ કશું થતું નથી. એ સનાતન છે. યુ ડોન્ટ વરી. તારે એની ચિંતા કરવાની જરૂર નથી. ખૂબ સરસ રીતે ભગવાન અહીંયા અર્જુનને એના દરેક સવાલોના જવાબ મૂકી રહ્યા છે. અને આપણે બીજું શરીર કેવી રીતના ધારણ કરે છે? તો આપણા ગુણ અને સ્વભાવ અને કર્મ એ ક્યારે પણ એ વિકાર પામતો નથી, અવિકારી છે. જે રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તે રીતે આત્મા પણ તથા નકામા શરીર તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. અહીંયા પણ ભગવાન એક્ઝામ્પલ આપી રહ્યા છે. શિયાળાની ઋતુ અને અહીંયા જૂના વસ્ત્રો તજીને નવું વસ્ત્ર ધારણ કરે છે. એવી રીતના આત્મા વૃત તથા નકામા શરીર તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. ભગવાન જ્ઞાન આપી રહ્યા છે અહીંયા અર્જુનને કે એમાં પણ તારે શોક કરવા જેવું નથી. તો આત્માને કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી. નૈનમ છિદ્યન્તે શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવક ન ચેન કલતિ અનંત આપો ન શોષ્યતિ મારુતઃ. આત્માને ક્યારે કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી. આત્માના કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે શસ્ત્રથી પીડતું જે શસ્ત્રો મહાન દિવ્ય શસ્ત્રોથી તને એમ થશે કે અચ્છા શરીર હણાશે તો આત્માને પણ કઈ થશે, પણ ના, એ પણ નથી થવાનું. અગ્નિથી એની પાસે અર્જુન પાસે એવા શસ્ત્રો હતા, તો એવું તું વિચારે છે કે એનાથી એમનું આને કઈ થશે? ના, ઇટ્સ નોટ. મૃત્યુ શરીરનું થવાનું છે, આત્માનું નહીં. પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી. આપણે જેમ જેમ ભગવાન આગળ અર્જુનને જ્ઞાન આપતા જશે એ રીતે આપણે કેરેક્ટરિસ્ટિક્સ જોતા જઈશું. આત્માને ક્યારેક કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી. એ આપણે જોયું આગળ. આ વ્યક્તિગત આત્મા અખંડ તથા અદ્રવ્ય છે અને તેથી તેને બાળી શકાતો નથી કે સૂકવી શકાતો નથી. તે ચિરસ્થાયી, સર્વત્ર વિદ્યમાન, અવિકારી, સ્થિર તથા સદા એક સમાન રહેલો છે. આપણને થાય કે અહીંયા એક સમાન એટલે કેવી રીતના? અહીંયા ધરતી પર જેટલા જીવો છે એમાં એક સમાન જીવ આત્મા છે. એવું નથી કે પ્રાણી, પક્ષી અને મનુષ્ય દેહ છે તો બધાના આત્મા પણ અલગ અલગ છે. નો, આપણે જોયું 84 લાખ જન્મ પછી આપણને આ મનુષ્ય દેહ મળ્યો, તો આપણે આ 84 લાખ જન્મમાં દરેક શરીર જે છે પ્રાણીનું હોય કે જે પણ આપણને જે આપણા ગુણો કર્મો પ્રમાણે આપણને જે શરીરમાંથી આપણે પસાર થયા છે એમાં એ એક જ આત્મા હતી. એટલે ભગવાન કે જે સદા એક સમાન રહેનારો અખંડ. આપણે જોઈએ કે અખંડ એટલે આપણે કે કેવાય કે આત્માના અલગ અલગ અંશ ઓનલી વન તથા અદ્રવ્ય. પાણીમાં મિક્સ કરી લિક્વિડ ફોર્મમાં છે, આટલું સરળ અને સહજ ભાષામાં ભગવાન છે કે અખંડ અદ્રવ્ય, બાળી કે સૂકવી શકાતો નથી, ચિરસ્થાયી, સર્વત્ર છે,
અવિકારી, સ્થિર, સદા એક સમાન. એ સુવિદિત છે કે આ આત્મા અદૃશ્ય, અચિંત્ય તથા અપરિવર્તનશીલ છે. શરીર પરિવર્તનશીલ છે, આત્મા અપરિવર્તનશીલ. અચિંત્ય, આત્મા અદૃશ્ય, આપણે આત્માને જોઈ શકીએ છીએ. આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવાનો ન જોઈએ, શોક કરવું ન જોઈએ. આવું જાણ્યા, આ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તારે શોક કરવાનું નથી. મહાબાહો, જો તું એમ વિચારતો હોય કે આત્મા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશા માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ જ નથી. શું સરસ રીતે જ્યાં ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે કે તું એ રીતે પણ વિચારતો હોય ને તો પણ તારે શોક કરવાનો નથી. કે જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશને માટે મૃત્યુ પામે છે, તો પણ તારે એના માટે શોક કરવો જોઈએ નહીં. ખૂબ સરળ અને સહજ ભાષામાં ભગવાન અહીંયા કહે છે કે જ્ઞાન આપ્યું, જન્મે છે તો મૃત્યુ પણ પામશે, એમાં શું છે. ભીષ્મ પિતાને ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું, જ્યારે ચાહે ત્યારે મૃત્યુ પામી શકે. તો એનો મતલબ એ કે મૃત્યુ તો થવાનું જ છે ને, જ્યારે જોવે ત્યારે. 500 વર્ષ, 600 વર્ષ, 700 વર્ષ, પણ પછી પણ ઈચ્છા મૃત્યુ તો હતું જ. મૃત્યુનું જેનું જીવન છે એ મૃત્યુ તો છે. જ્ઞાન ભગવાન અહીંયા અર્જુનને આપી રહ્યા છે. જેને જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. માટે જે નિવારી ના શકાય એવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક કરે તે યોગ્ય નથી. ભગવાન કહે છે કે અહીંયા જયારે જીવન લીધું છે એ સાથે સાથે એ બધું જ ત્યાગ લઈને જ આવશે. જેમ જીવન છે મૃત્યુ પણ નક્કી છે. સો આપણે ક્યારેક કોઈ જે વિચારતો હોય કે મારા પરિવારજનો મને આમ કરશે, તેમ કરશે, કે મારું મૃત્યુ આવશે તો મારું આવું, પણ જે સમય તમારું નક્કી છે એ સમય જવું આપણી ત્યાગ સાથે લઈને જ આવ્યા છે. તો આ મનુષ્ય જીવનનો આપણે કેવી રીતના આત્મસાત કરવું, આપણા જીવનનું જે લક્ષ્ય છે એને કેવી રીતના પ્રાપ્ત કરવું એ જરૂરી છે. એટલે ભગવાન કહે છે કે જે જન્મે છે તેનું મૃત્યુ નક્કી છે, તો શોક કરવાનું કોઈ કારણ નથી. તેને પુનર્જન્મ પણ ભગવાને કીધું છે. પુનર્જન્મ એટલે કે શરીર છોડીને બીજું શરીર એ ધારણ જરૂર કરે છે. અને કર્મ પ્રમાણે બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે, મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે. તો પછી શોક કરવાની શી જરૂર છે? કન્ફ્યુઝન લાગે છે ને ક્યારેક ક્યારેક. ખબર છે તો સરળ ભાષામાં આપણને સમજાવી રહ્યા છે, પણ સમજવાની પણ આપણને ક્ષમતા. બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે, એટલે કે માટી એક્ઝામ્પલ લઈએ. પછી મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે, તો એક કુંભાર છે તો કુંભાર માટી લઈને ઘડો તૈયાર કરે છે માટીનો. વિનાશ થાય છે, બનાવતા બનાવતા તૂટી ગયો તો એનો વિનાશ થયો, ફરીથી અવ્યક્ત થઈ જાય છે હે. અને પછી પાછું એને ઘડો બનાવવામાં આવે છે. તો પછી શોક કરવાની શું જરૂર છે? તો આત્મા જેટલું એના કર્મ અને એના જે કર્મ એને કર્યા હોય એ પાછું શું થાય છે? અવ્યક્ત હોય છે. એ અવ્યક્ત અવસ્થામાં પછી વ્યક્ત થાય છે, એટલે જન્મ લે છે અને જન્મ પછી પાછું એનું મૃત્યુ થાય છે. એ સતંતર આ પ્રક્રિયા ચાલુ થાય છે, ચાલુ જ રહે છે. એની ચક્રવ્યૂહ, જીવન મૃત્યુનું ચક્રવ્યૂહ ચાલુ જ રહે છે. તો ભગવાન અહીંયા કહે છે શોક કરવાની શી જરૂર છે? કોઈ આત્માને આશ્રય તરીકે જુએ છે, કોઈ તેનું આશ્રય તરીકે વર્ણન કરે છે અને કોઈ તેના વિશે આશ્રય તરીકે સાંભળે છે, જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી. આશ્રય તરીકે જુએ છે. અચ્છા, આપણે જયારે ખબર નહોતી, મને તો નહોતી ખબર, હું જયારે ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાય ત્યારે બીજા ચેપ્ટરમાં ઇટ્સ સો ડિફિકલ્ટ ઇટ વોઝ પણ જ્યારે જેમ રીડિંગ, જ્યારે ભક્તોનો સાથ, ગુરુનો સંગાત, માર્ગદર્શન આવ્યું ત્યારે ઇટ ઇઝ સો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. તો આશ્ચર્ય તરીકે જયારે આપણે પહેલી વાર સાંભળ્યું કે આપણે
લેવલ 1 માં પણ જ્યારે અમે ક્લાસ લેતો હોય તો લેવલ સેકન્ડ ચેપ્ટર આવે ત્યારે ઇટ ઇઝ સો ડિફિકલ્ટ ટુ હોલ્ડ બેક ધોઝ થિંગ, કારણ કે ઇટ ઇઝ એક્સેપ્ટન્સ જ ન હોય કે આપણે વિચારે આપણે આપણું શરીર સાથેનું એટલું અટેચમેન્ટ હોય કે ક્યારેક કોઈ આપણને સત્ય પણ બોલતું હોય તો આપણને એને જીરવું પણ ઇમ્પોસિબલ થઈ જાય. અને આશ્ચર્ય તરીકે જોવું કે આપણે આત્મા છીએ, અને કોઈ તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે કે આત્મા કેવી છે. ને આશ્ચર્ય તરીકે વર્ણન છે ને આત્મ સાક્ષાત્કાર કર્યું હોય એ જ્યારે એના આત્મજ્ઞાનનું આત્મદર્શન કર્યું હોય એ આપણને સમજાવે સંભળાવે, સો ઇટ ઇઝ ત્યારે આપણે એને એ રીતે જોઈએ છીએ. એની વિશે આશ્ચર્ય તરીકે આપણે સાંભળે છે. ઓછા આટલા એક કેટલા છે, કેટલા 10,000 ભાગનું આત્માનું કદ આપણે સાંભળ્યું ત્યારે પણ આપણે એ રીતે આશ્ચર્ય તરીકે સાંભળ્યું. જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માટે સમજી શકતા નથી. જે આપણે જોયું કે આટલું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ સાંભળ્યા પછી પણ એક્સેપ્ટન્સ નથી આવતું, અને એને સમજવાની એની એવી એક કેપેસિટી પણ નથી હોતી. એ ક્યારે પણ એને સમજી શકતા નથી. એ ભારતવંશી શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેને ક્યારેક વધ કરી શકાતો નથી. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. ભગવાન કહે છે જીવ, ભગવાન કહે છે કે નથી, એમ નથી કહેતા કે દ્રોણાચાર્ય, ભીષ્મ પિતા કે પાંડવ કૌરવો માટે તારે દુઃખી થવાની જરૂર છે. ભગવાન કહે છે કે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. આપણે જોયું આત્માના કેરેક્ટરિસ્ટિક્સ જોયા. તમે પ્લીઝ અગર જો સ્ક્રીનશોટ પાડી શકતા હોય તો પાડી લો, તમારા માટે ખૂબ જરૂરી છે. શાશ્વત શસ્ત્રથી ટુકડા કરી શકાતા નથી. એ બધા સંદર્ભો પણ આપવામાં આવે છે, લક્ષણો પણ આપવામાં આવે છે, હે ને. અપરિવર્તનશીલ અવિનાશી આપણે હંમેશા આમાં ડિટેલમાં ચર્ચા કરી તો હું ડિટેલમાં નહીં જઈ, આપણે આગળ વધીએ. તો 31 to 37 વેરી ઇમ્પોર્ટન્ટ. કોઈ આનંદ નથી એનો જવાબ ભગવાન આપી રહ્યા છે. 15 મિનિટ છે આપણી પાસે અને 7 શ્લોક છે. ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે એ જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્ધમ નથી, અને તેથી તેમાં જરા પણ અચકાવાની જરૂર નથી. જોઈ લો, કોઈ આનંદ નથી. મારા પરિવારજનો, હું આ યુદ્ધ લડી લઈશ, જીતી જઈશ રાજ્યમાં, તો એ શું હશે? મારા પરિવારજનો નહીં હશે તો હું કેવી રીતના આનંદ, હું ખુશ કેવી રીતના રહું? તો બધા અહીંયા જવાબ આપી રહ્યા છે ને. ક્ષત્રિય, જો પહેલો શબ્દ યુઝ કર્યો, સ્વધર્મ પીર યાવેક્ષમ ન વિકંપી તુમ હર્ષિ ધર્મયાદિ યુદ્ધાર્ષે યોનન્યત ક્ષત્રિય ન વિદ્યતે. ક્ષત્રિય તરીકે યાદ કરાવ્યું. તારું કર્તવ્ય શું છે? ક્ષત્રિય તરીકેનું યુદ્ધ લડવાનું. તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્ધમ નથી. હમણાં અહીંયા તારી તું કોણ છે? અર્જુન છે કે ક્ષત્રિય તરીકે યુદ્ધ લડવા માટે આવેલો યોદ્ધા? તો યોદ્ધાનો ધર્મ શું છે? કર્તવ્ય ધર્મ શું છે? હમણાં અબઘડી સૈન્યની સામે ક્ષત્રિય તરીકે લડવું. તો એ કહે છે યુદ્ધ કર, ભગવાન કહે છે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્ધમ નથી, અને તેથી તેમાં જરા પણ અચકાવાની જરૂર નથી. એ પાર્થ, જે ક્ષત્રિયોને માટે સર્વ લોકના પ્રવેશ દ્વારો ઉઘાડનારા યુદ્ધના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે તેઓ ખરેખર ધન્ય છે. ભગવાન કહે છે કે એક ક્ષત્રિય તરીકે તારું મૃત્યુ થાય તો તને શું મળે? સ્વર્ગ. ને આવું અવસર કોને ના ભાગ? એ તો એ કોને અનાયાસે પ્રાપ્ત થયેલો છે. તું ખરેખર આ ધન્ય છે. અને બીજું કારણ એ છે કે અહીંયા કુરુવંશના રાજાએ ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્ર, જે આપણે પહેલો શ્લોક જોયો એમાં એમને વરદાન પ્રાપ્ત થયું હતું કે અહીંયા જે મૃત્યુ પામે ધર્મના માટે તેને ડિરેક્ટ એન્ટ્રી સ્વર્ગમાં મળે. તો ભગવાન કહે છે કે અનાયાસે પ્રાપ્ત થાય છે તેઓ ખરેખર ધન્ય છે. તો શું છે?
એ ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વાર ઉગાડનારા છે. તો ક્ષત્રિયોનું શું થશે? તારું શું થશે? ભગવાન કહે સ્વર્ગ પ્રાપ્ત થશે. તો અનાયાસે પ્રાપ્ત થયેલો અવસર છે એ ખરેખર ધન્ય છે. તો માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મને આચરણ નહીં કરે તો શું થાય? તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે. તમારું નિયત કર્મ કરવા છોડીને તમે બીજા બધા કર્મમાં લાગો તો ભગવાન કહે છે, ભગવાન શું કહે છે? પાપનું ફળ મળશે. અને શું મળશે? અવશ્ય મળશે. ભગવાન કહે છે તો તારી ઉપેક્ષા કરે છે, તારું જે કર્તવ્ય કર્મની જે ઉપેક્ષા કરી રહે છે એનું ફળ તને જરૂર મળશે. અને તેથી યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે. મોટા યોદ્ધા હતા શું કહેશે કે આ તો યુદ્ધ છોડીને જતો રહ્યો. આટલા મહાન યોદ્ધા જેને આટલા શસ્ત્રો, ઇન્દ્રજીએ પણ એને સ્વર્ગમાં એને જયારે જરૂર પડી ત્યારે બોલાવ્યા. તો કહે છે કે આવી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે. ફક્ત એક યુદ્ધ ના લડે એમાં એને કરેલા આનું કારણ અર્જુનને સમજાવી રહ્યો છે. તો યુદ્ધ ના કરવાનું ત્રીજું કારણ પાપનો ભાવનો આ જવાબ ભગવાન અહીંયા કૃષ્ણ ભગવાન અર્જુનને આપી રહ્યા છે. અને સ્પષ્ટ શબ્દમાં કહે છે કે શું થશે? તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે. પાપનું ફળ તને અવશ્ય જરૂર મળશે. લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે અને અસન્માન પાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે. આપણે જો રિલેટ કરીએ, જ્યારે આપણે જોયું કે વિદ્યાર્થી એક્ઝામ આપવા માટે એટલી ખૂબ સખત મહેનત કરે અને પછી કે મને એક્ઝામ ના આપ્યો, તો એની જે ક્વોલિટી હતી, બરાબર, કે ઇઝ વેરી સ્ટુડિયસ, વેરી એક્સલન્ટ ઇન સ્ટડીઝ, અને એ એક્ઝામ નહીં આપે તો લોકો શું કહેશે? એ કારણ નહીં જાણશે ને. એ તો એમ જ કીધું, એ તો ડરના મારે એને એક્ઝામ નહીં આપી. અપયશનું શું થાય? તો એ અપયશ જરા એ વ્યક્તિને શું કરે? એ જો લોકો એના વિશે આવી બધી વાતો કરે તો એને શું થાય? એ એવી પરિસ્થિતિમાંથી પસાર થાય કે જ્યાં ભગવાન એ વાતનો ચિતાર આપે છે અર્જુનને કે એ અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે. લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે અને એ સાંભળશું આપણે. જ્યારે સાંભળે ત્યારે આપણને કેવી ખરાબ, કોઈ આપણા વિશે કશું બોલે તો આપણને ખૂબ ખરાબ લાગે. એ શું છે? એ વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે. સરળ અને સહજ ભાષામાં ભગવાન એને અર્જુનને સમજાવી રહ્યા છે. જે મહાન યોદ્ધાઓ તારા નામ તથા યશ છે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે છે, તેઓ માની લે છે કે તે ભયને કારણે રણક્ષેત્ર છોડી દીધું અને તેથી તેઓ તને કાયર ગણશે. એવું તો નથી ને? આ યુદ્ધ ભૂમિમાં કૃષ્ણ ભગવાનને અર્જુનનો વાર્તાલાપ કોણ સાંભળી રહ્યું છે? કોઈ નહીં. એ જે અનુભવી રહ્યો છે એ આટલા ઘોંઘાટમાં કોઈને સમજ પણ નથી પડી રહી કે અર્જુન શું વાતો કરી રહ્યો છે. એ વિચારી કૌરવોને એવું સંભળાવી રહ્યું છે કે દુઃખી થઈ રહ્યો છે પોતાના પરિવારજનોને જોઈને. એ લોકોને તો એમ જ એ તો એવા વિચારો વાળા છે જે કહેશે કે આ જો આ યુદ્ધ છોડીને ભાગી ગયો. They never going to say that કે આ તકલીફ, આ કરુણા વશ થઈને આ રણ મેદાન છોડીને જતો રહ્યો. પણ એવું વિચારશે કે આટલી મોટી એ સેનાઓ જોઈને એ ડરી ગયો અને એ યુદ્ધ છોડીને ભાગી ગયો. એવું કહેશે. શું કહેશે? તને કાયર બનશે. ભગવાન અર્જુનને કહી રહ્યા છે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખ થઈ બીજું શું હોઈ શકે? ભગવાન કહે છે કે એનું રિએક્શન શું છે? તું એક્શન જે લઈ રહ્યો છે કે તને યુદ્ધ નથી લડવું, એનું રિએક્શન શું છે? આત્માના જ્ઞાન વિશે આત્મજ્ઞાન આપ્યા પછી ભગવાન હવે એને સ્પષ્ટ શબ્દમાં એને એક ક્ષત્રિય તરીકે એક કેવા અનુભવથી પસાર થશે એના વિશેનું પણ માર્ગદર્શન આપી રહ્યા છે કે એનાથી થકી તારા માટે આનાથી વધારે દુઃખદાયી શું થઈ શકે? તો ભગવાન શું કહી રહ્યા છે? એના જવાબે કોઈ આનંદ નથી માંગવાનો. 37
हतो वा प्रायसी स्वर्ग चित्वा वा भोक्ष्यसे तस्मा दृष्टि कौंते युद्धाय कृत निश्चय। हे कुंती पुत्र, जो તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ ક્ષત્રિય તરીકે, અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ગોઠા અને યુદ્ધ કર. ભગવાન કહે છે, બંને રીતે ભગવાન કહે છે કે તું હણાઈ ગયો, તારું વગર મૃત્યુ થાય તો તું સ્વર્ગ એક ક્ષત્રિય તરીકે પ્રાપ્ત કરીશ, અને અગર જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ગોઠા અને યુદ્ધ કર. ભગવાન કહે છે નિષ્કૃત નિશ્ચય, દ્રઢ નિર્ધાર ખૂબ જરૂરી છે. જ્યારે આપણે પણ શ્રદ્ધા ભાવે દ્રઢતાથી ભગવાનનું શરણું લઈએ તો આપણા માટે પણ આપણા મનુષ્ય દેહનો ઉદ્ધાર થઈ શકે. તો આજનો આ અધ્યાય આપણો પૂરો થાય છે. પાર્ટ 1 અધ્યાય પૂરો નથી થતો, પાર્ટ 1 પૂરો થાય છે. તો આપણે બધા યાદ કરીએ કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા માટે. અને લેવલ 2 નું કન્ટિન્યુએશન રહે. 18 દિવસ આપણે 18 અધ્યાયો 36 દિવસમાં પૂર્ણ કરી શકીએ. અને સમય છે તો આ ડેફિનેટલી આપણે થોડું નાનો પરિચય લઈએ, કારણ કે 2 દિવસ એવા કટોકટીના હતા કે આપણે પૂર્ણ કરવું જરૂરી હતું. ને હમણાં આપણી પાસે સમય છે તો આપણે 10 મિનિટ 6 મિનિટ છે એનો ઉપયોગ લઈશું. ને બધા જોડાયેલા રહેજો, કારણ કે અટેન્ડન્સ લિંક પણ આપણે અટેન્ડ કરવાની છે. અને અટેન્ડ થઈ જાય, તમારી અટેન્ડન્સ લિંક થઈ જાય પછી થોડો જેટલા પણ નવા જોડાયેલા પાર્ટિસિપન્ટ તમારો નાનો પરિચય આપો, કારણ કે હું લેવલ 1 માં નહોતી, લેવલ 2 માં છું. તો મને તમારો પરિચય સંક્ષેપમાં આપશો. હું મારી વાણીને વિરામ આપું છું અને પ્રભુપાદાને અને ગુરુ મહારાજનો ખૂબ આભાર માનું છું કે હું આ અધ્યાય તમને સમજાવી શકું. પાર્ટ 1 અંચકલ્પતરુવશ્ય કૃપા સિંધુ વચ્ચે પતિતાનામ પાવન દેવૈષ્ણવ અનંત કોટી વૈષ્ણવની જય. જય શ્રી પ્રભુપાદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ સર્વને ખૂબ ખૂબ આભાર. માતાજી. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ હરે માતાજી, દંડવત કૃષ્ણ પ્રણામ. દંડવત હરે કૃષ્ણ પ્રણામ. માતાજી. દંડવત.